but I'm number one. જય માતાજી મિત્રો, કેમ છો બધા? આઈ હોપ બધા મજામાં હશો. તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે ડેમોમાં મિત્રો જોઈ ગયા છે સોરી બટ આઈ એમ નંબર 1 વાળું સ્ટેટસ બનાવતા શીખીશું, જે એક જ ક્લિકમાં મિત્રો બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો તેના ઉપર આપણે વિડીયો બનાવતા શીખીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો, અને વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો વિડીયો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીં જવાનું છે મિત્રો નોઇઝ એપમાં. જો તમે મિત્રો ડાઉનલોડ ના કરી તો ડાઉનલોડ કરી લેજો. આપણે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક જોવા મળશે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. ये बड़ी अच्छी बात कही आप. ત્યારબાદ અહીંયાથી આપણે આવી જઈશું નોઇઝ એપમાં. નોઇઝ એપમાં આવી અને અહીંયાથી સર્ચ કરીશું. સર્ચમાં ટાઈપ કરવાનું છે મિત્રો સોરી. તો અહીંયાથી આપણે ખાલી સોરી ટાઈપ કરશું મિત્રો. તો અહીંયાથી જે ટેમ્પલેટ છે મિત્રો તે ટેમ્પલેટ આવી જશે મિત્રો. તો અહીંયાથી આપણે સર્ચ કરી લઈએ. તમે જોઈ શકો છો અહીંયાથી આપણે જે સોરી બટ આઈ એમ નંબર 1 વાળું જે ટેમ્પલેટ છે મિત્રો તે આવી જશે મિત્રો. તો અહીંયાથી આપણે તેને એડ કરી લઈએ બરાબર. તો અહીંયાથી આપણે સોંગ માઇનસ કરી લઈએ મિત્રો. ત્યારબાદ અહીંયાથી તમે જોઈ શકો તો અહીંયાથી સ્ટાર્ટ મેકિંગ છે મિત્રો. સ્ટાર્ટ મેકિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટ મેકિંગમાં આવી અને અહીંયાથી તમને નેમ જોવા મળશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયાથી નેમ જોવા મળશે મિત્રો. તો તેના ઉપર ક્લિક કરીશું. તેના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયાથી તમારું નામ ટાઈપ કરી લેવાનું છે મિત્રો બરાબર. તો અહીંયાથી આપણે મારું નામ ટાઈપ કરી લઈએ મિત્રો. ત્યારબાદ અહીંયાથી રાઇટ ઉપર ક્લિક કરીશું. રાઇટ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયાથી તમે મ્યુઝિક એનું એ જ રહેવા દેજો મિત્રો બરાબર. અહીંયાથી મ્યુઝિક એ જ રહેશે મિત્રો. અને અહીંયાથી આપણે જે મેક છે મિત્રો મેકના ઉપર ક્લિક કરી લઈશું. મેકના ઉપર ક્લિક કર્યા બાદ અહીંયાથી આપણે જે વિડીયો છે મિત્રો કમ્પ્લીટ થઈ જશે મિત્રો. તમે જોઈ શકો આવી રીતે આપણો વિડીયો બનીને તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ શકો આવી રીતે તમારું નામ આવી જશે. તો વિડીયોને સેવ કરવા માટે અહીંયાથી તમારે વિડીયો સેવ રેકોર્ડમાં ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે આ એપમાં લોગિન કરવા ના માગતા મિત્રો તો અહીંયાથી તમારે શું કરવાનું છે મિત્રો, ડાયરેક્ટ વિડીયો એડ કરવા મિત્રો. તો અહીંયાથી તમે જે વોટ્સઅપનો ઓપ્શન છે મિત્રો તમે જોઈ શકો આવી રીતે વોટ્સઅપનો ઓપ્શન છે મિત્રો, તેના ઉપર ક્લિક કરી અને તમે પોતાના જ જે તમે વોટ્સઅપમાં ફીચર છે મિત્રો તમે પોતાનો જ મેસેજ પોતાના જ સેન્ડ કરી શકો મિત્રો. તો તમે પોતાને સેન્ડ કરશો મિત્રો તો તમારે ડાયરેક્ટ તમારી ગેલેરીમાં એડ થઈ જશે મિત્રો. તો આવી રીતે તમે વિડીયોને સેવ કરી શકો છો મિત્રો બરાબર.